સવાલ નંબર 1, શું મનુષ્યના શરીરમાં પ્લાસ્ટિક હોય છે? તમે વિડીયોને દેખો છો પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા. સબસ્ક્રાઇબ કરવું બિલકુલ જ ફ્રી છે, તો સબસ્ક્રાઇબ કરી દેજો. એનો જવાબ છે એક શોધના અનુસાર પહેલી વખત મનુષ્યના બ્લડમાં પ્લાસ્ટિક જોવા મળ્યું. શોધકર્તાઓના અનુસાર મનુષ્યના શરીરમાં પ્લાસ્ટિક સર્ક્યુલેટ થઈ રહ્યું છે. એના પહેલાં માઇક્રોપ્લાસ્ટિક મસ્તિષ્ક, આંતરડાઓ અને મળમાં જોવા મળતું હતું, પરંતુ બ્લડના નમૂનામાં પહેલીવાર પ્લાસ્ટિક જોવા મળ્યું છે. સવાલ નંબર 2, કયા જાનવરનો પાછળનો ભાગ ઓરિયા બિસ્કિટ જેવો દેખાય છે? વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. એનો જવાબ છે સાયક્લોકોસમ કરોડિયાનો પાછળનો ભાગ ઓરિયા બિસ્કિટ જેવો દેખાય છે. આ કરોડિયાની ખાસ વાત એ છે કે જ્યારે પણ તેને ખતરો મહેસૂસ થાય છે ત્યારે તે માટીમાં ખાડો ખોદીને તેનું માથું તેમાં દબાઈ દે છે અને પાછળના ભાગથી પોતાની જાતને ઢાંકી દે છે. સવાલ નંબર 3, ભારતના કયા ઝાડની મનુષ્યની જેમ ગલીપચી થાય છે? એનો જવાબ છે ઉત્તરાખંડમાં નૈનીતાલના કાળા ડુંગી જંગલોમાં 2 એવા ઝાડ છે જેમને મનુષ્યની જેમ ગલીપચી થાય છે. આ રહસ્યમય ઝાડ પર જો કોઈ એમની આંગળી ઘસે તો ઝાડની ડાળીઓ હલવા લાગે છે તથા પાંદડાઓ પણ હલવા લાગે છે. સવાલ નંબર 4, કયા દેશમાં માં, છોકરી અને પોતરી એક સમાન દેખાય છે? એનો જવાબ છે તાઇવાનમાં. એક પરિવારની માં અને તેની છોકરીનો અંદાજો કાઢવો મુશ્કેલ છે કારણ કે તેઓની શકલ હૂબહૂ એક જ જેવી છે. આ સવાલ જનરલ નોલેજ માટે છે. સવાલ નંબર 5, મહિલાઓને જોર જોરથી ઝટકા ખાવાનું કેવું લાગે છે? એનો જવાબ છે ખૂબ સારું લાગે છે. આવા નોલેજફુલ વિડીયો જોવા માટે વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ઘંટી પણ દબાવી દેજો.